શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 875 પરમ કૃપાલુ મુનિવર્યના ચરણ કમલમાં પરમ ભક્તિથી સવિનય નમસ્કાર પ્રાપ્ત થાય. અહો સત્પુરુષના વચનામૃત મુદ્રા અને સત્સમાગમ સુષુપ્ત ચેતનને જાગૃત કરનાર, પડતી વૃત્તિને સ્થિર રાખનાર, દર્શન માત્રથી પણ નિર્દોષ અપૂર્વ સ્વભાવને પ્રેરક, સ્વરૂપ પ્રતીતિ, અપ્રમત્ત સંયમ અને પૂર્ણ વિતરાગ નિર્વિકલ્પ સ્વભાવના કારણભૂત, છેલ્લે અયોગી સ્વભાવને પ્રગટ કરી અનંત અવ્યાબાદ સ્વરૂપમાં સ્થિતિ કરાવનાર ત્રિકાલ જયવંત વર્તો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે કાર્તિક પૂર્ણિમાનો દિવસ. શ્રીમદ રાજચંદ્ર નામધારી દેહનો 150 વર્ષ પહેલા જન્મ થયો. અર્થાત શ્રીમદ રાજચંદ્ર રૂપે જીવનની આજથી 150 વર્ષ પહેલા શુભારંભ થયો. જીવન એટલે શું? તારીખો, ઘટનાઓ, પ્રસંગો, પ્રસંગ સાથે જોડાયેલા સ્થળો, સમય. શું આ બધાનો સરવાળો એ જ જીવન છે? જેમ હાથીને 2 પ્રકારના દાંત હોય છે, એક જે દેખાય તે, એક જે ન દેખાય તે, જે ચાવવામાં કામ લાગે એવા. એમ જ્ઞાનીનું 2 પ્રકારે જીવન છે, એક બાહ્ય જીવન, એક આંતરિક જીવન. બાહ્ય જીવન એટલે ઘટનાઓ, પ્રસંગો જે આંખે દેખાય, પુસ્તકમાં આલેખાય. અને એક જ્ઞાનીનું આંતરિક જીવન, અંતરંગ ભાવ દશા, જે આંખે ન દેખાય, એ દ્રષ્ટિએ અદ્રશ્ય છે, પરંતુ મુમુક્ષુના નેત્રો જેને જોઈ લે છે એવું જીવન. બાહ્ય જીવન એટલે ક્યારે જન્મ થયો? વિક્રમ સંવત 1924, 1867. ક્યાં થયો? વવાનિયા ગામે. કોણે ત્યાં થયો? રવજીભાઈ ને દેવાબાને ત્યાં. વગેરે વગેરે. લગ્ન ક્યારે થયા, દીક્ષા ક્યારે લીધી, કેટલું જીવ્યા, આ બધું બાહ્ય જીવનની કથા છે. અને અભ્યંતર જીવન એટલે જેની સાથે જ્ઞાનીપણાનો સંબંધ છે. અંતરંગ પરિણતિ, અંતરંગ ભાવદશા, દેહાતીત, ઘટનાતીત. અને એ ભિન્નપણું સાથે જ જ્ઞાનીપણાનો સંબંધ છે. અને તેથી જ તેઓ પૂજ્ય છે અને આપના આરાધ્ય છે. અજ્ઞાનીને તો સંયોગોનો મહિમા છે. તેથી ક્યારે છોડ્યું, શું છોડ્યું, એનો મહિમા છે. ક્યારે ઘર છોડ્યું, ક્યારે દીક્ષા ગ્રહણ કરી, ક્યારે સંન્યાસ જીવન અપનાવ્યું, એની સાથે સંબંધ છે. અથવા તો પ્રાપ્તિ સાથે સંબંધ છે. ભગવાનની સમવસરણની પ્રાપ્તિ થઈ એમાં વધારે રસ છે, અને એમના કેવલ જ્ઞાન અને વિતરાગતામાં અજ્ઞાની જીવને ઓછો રસ છે. પરંતુ આ કારણે તો જ્ઞાની પૂજ્ય નથી, કારણ કે આ તો શરીરની કથા છે, કર્મના ઉદયની કથા છે. ઘર, સ્ત્રી અથવા આશ્રમ, શિષ્યોની સંખ્યા, આ બધા સાથે તો જ્ઞાનીનો સંબંધ નથી. મુમુક્ષુને તો અંતરંગ દશાનો મહિમા છે, અંતર પરિણતિનો મહિમા છે. પ્રભુએ સ્વમુખે ફરમાવ્યું છે, અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માન જાણીએ છીએ.
મુમુક્ષુને એ ચીજમાં રસ છે જેમાં ઇનર ટ્રાન્સફોર્મેશનનો મેસેજ મળે છે. યથાર્થ ઓળખાણથી યથાર્થ ભક્તિ થાય. બાકી તારીખો ને ઘટનાઓનું પારમાર્થિક દ્રષ્ટિએ કોઈ મૂલ્ય નથી. આજે સવારે અભિષેક કરવા ઉપર ગયો ત્યારે એક જણાએ મને પૂછ્યું, સુંદર રીતે અભિષેક થતો નિહાળ્યો, એટલે કે બાપા આજે પ્રભુ બહુ ખુશ હશે નહીં? મેં કીધું એ વિકલ્પ મને જાગ્યો નથી અને એ પૂછવાની પણ મારી હિંમત નથી. હું પૂછું કે પ્રભુ આપ આજે બહુ ખુશ હશે? તો કે કેમ, આજે શું બન્યું છે? મેં કીધું દેહનો જન્મ 150 વર્ષ. તો કહેશે કે કોનો દેહ? શું દેહ? જેને મેં કદી મારું માન્યું નથી એનો ઉત્સવ કરવામાં જો તમને હર્ષ થતો હોય તો ચૈત્રવદ પાંચમે દેહ છોડ્યાનું તમને શોક ને વિરહ બી થશે. અને મારો મેસેજ તો એટલો જ છે કે હર્ષ શોકથી પાર થાવ, હર્ષ શોકથી પર થાવ. જોકે હું ઇનર રિહર્સલ કરતો હતો કે પ્રભુ આવું બોલે તારે હું શું બોલું. પહેલા તો કહીશ કે આપની વાત તદ્દન સાચી છે, હતી. પરંતુ પ્રભુ અમે સાધક છીએ, એની સાથે ભક્ત પણ છીએ ને, એટલે અમારી ભક્તપણું આ બધી ચીજથી પણ એક ઉલ્લસિત પરિણામ થવાથી આવું આયોજન કરીએ છીએ. તમારી દ્રષ્ટિએ આ બધી બાળ ચેષ્ટા છે અને એ મને સ્વીકાર્ય છે. આપના માર્ગે જ આવીને પ્રૌઢ બનશું ત્યારે કોઈ વાર આ બધી ચીજનો મહિમા નહીં રહે. સ્વામી ગુણ ઓળખી સ્વામીને જે ભજે, દર્શન શુદ્ધતા તેહ પામે. અંતરંગ ભાવ દશાની ઓળખાણ થવી જોઈએ, તો જ ખરેખર જ્ઞાનીની મુદ્રા, વચનામૃત અને સત્સમાગમ સેવ્યો કહેવાય. આ સમજવા માટે બે ચીજ સમજવી પડશે. એક છે ઇતિહાસ અને બીજું છે સત્ય. સત્ય એટલે જે હોવું જોઈએ તે, તેનાથી અન્યથા સંભવ જ નથી. જો તમે પ્રભુને જ્ઞાની માનો તો આમ જ હોય, એનાથી અન્યથા અસંભવ છે. અને ઇતિહાસ, હિસ્ટ્રી એટલે કે જે બન્યું તે, જે બન્યું તે, અને એમાં અન્યથા સંભવ છે. આ વાતને જરા સમજવી પડશે. એક બર્ક નામનો ઇતિહાસકાર હતો, હિસ્ટોરિયન હતો, અને 15 વર્ષથી કામ કરતો હતો. એને 1000 વર્ષનો ઇતિહાસ લખવો હતો. 15 વર્ષથી કામ કરતો હતો. વિગતો ભેગી કરે, સંશોધન કરે, સંકલન કરે. એક દિવસ બપોરે પોતાની રૂમમાં કામ કરતો હતો અને બહાર કંઈકથી કંઈક અવાજ આવ્યો, તેથી બહાર ગયા. પૂછ્યું આટલો બધો અવાજ કેમ છે? તો એક વ્યક્તિએ કીધું કે 2 લોકો ઝઘડતા હતા અને એમાં એકની હત્યા થઈ ગઈ. ઝઘડતા ઝઘડતા એ ઝઘડો એવી લેવલ પર પહોંચ્યો કે એની હત્યા થઈ ગઈ. તો કે એમ, ત્યાં હજી તો એ ઘટનાને બન્યાને 10-15 મિનિટ જ થઈ હતી. ઘણા બધા આઈ વિટનેસીસ ત્યાં હતા. એકને પૂછ્યું કે આ કેવી રીતે થઈ ગયું? તો કે 2 જણ ઝઘડતા હતા અને એમાં એક જણ ઢળી પડ્યો. બીજાએ કીધું કે 2 જણ ઝઘડતા હતા અને એકના હાથે બીજાની ભૂલથી હત્યા થઈ. ત્રીજાએ કીધું કે 2 જણ ઝઘડતા હતા અને સ્વ બચાવ કરવામાં બીજાની હત્યા થઈ ગઈ. ચોથાએ કીધું કે 2 જણ ઝઘડતા હતા અને એક વ્યક્તિએ જાણી જોઈને બીજાની હત્યા કરી. બર્ક વિચારે છે કે આઈ વિટનેસ પાસેથી હું આ વિગતો ભેગી કરું છું. 15 મિનિટ પહેલા બનેલી ઘટના છે અને છતાં આટલી જુદી જુદી વાત આવે છે અને હું 1000 વર્ષનો ઇતિહાસ લખું છું. એટલે ઇતિહાસ હંમેશા વિવાદાસ્પદ જ હશે.
એટલે ઇતિહાસ લખનાર અને પુરાણો લખનાર અલગ કેમેરા છે બંને પાસે. એક માત્ર બાહ્ય ઘટનાઓની જાણકારીની નોંધ કરે છે, બાહ્ય ઘટનાઓની જાણકારી ભેગી કરે છે, સંગ્રહ કરે છે અને એની નોંધ કરે છે. અને બીજો, આ ઘટનાઓ વખતે પુરાણકાર આ ઘટનાઓ વખતે અંતરંગ ભાવ દશા કેવી હતી તેની નોંધ કરે છે. એટલે કે સત્યની નોંધ કરે છે. એક તથ્યની કરે છે, એક સત્યની કરે છે. અને તેથી જ જ્ઞાનીપણા વિશે ઇતિહાસ બહુ ઓછું ઉદ્ઘાટિત કરી શકે છે. પુરાણ જેને લખે છે, અર્થાત એક સત્પુરુષથી બીજા સત્પુરુષ ઓળખાય છે, કારણ કે ઘટનાઓનું ડિસ્ક્રિપ્શન પછી આ ઘટનાતીતપણું જે છે એ સમજાવીને જ્ઞાનીની ઓળખાણ થાય છે. તેથી ઇતિહાસકાર માત્ર ફેક્ટ્સ ઉપર દ્રષ્ટિ કરે છે. અને તેથી જ્યારે જીસસનો ઇતિહાસ લખાયો તો ઇતિહાસકારને આ વાત ફાવતી નથી કે સૂલી પર ચડાવ્યા પછી, ક્રોસ પર ચડાવ્યા પછી 3 દિવસ પછી ઈસુ પાછા પુનઃ જીવિત થયા. આ વાત ઇતિહાસકારોને બેસતી નથી, પુરાણકારોને બેસે છે, કારણ કે એમાં કોઈક મેસેજ છે. ઇતિહાસકારોને એ વાત બેસતી નથી કે ઈસુ એક કુંવારી માતા થકી જન્મ્યા, વર્જિન મેરી, મરિયમ. એક એવું કેવી રીતે બની શકે કે કોઈ પુરુષના સંયોગ વિના કોઈનો જન્મ થાય? અને જો એ ઘટના બની જશે તો એનું એટલો જ મતલબ થાય કે એ સ્ત્રી ખરાબ સ્ત્રી હતી, આટલો જ અર્થ થાય. પુરાણકાર કે આમ જ હોય. મહાપુરુષોનો જન્મ કુંવારી સ્ત્રીના શરીર સાથે સંબંધ નથી ધરાવતું. મેરીનું ચિત્ત, મરિયમનું ચિત્ત કેટલું કુંવારું હતું, કેટલું ઇનોસન્ટ હતું, એ વાત કહેવા માંગે છે કે આવા મહાપુરુષોનો જન્મ વિકારમાંથી ઉત્પન્ન થઈ ન શકે. અરે અમે ઇઝરાયલ ગયેલા 2012માં, તો અમે ચર્ચમાં ગયા તો કે જીસસ ઇઝ અ સન ઓફ ગોડ. થોડી દૂર એક સિનેગોગ હતો, એમાં જવાનું થયું તો કે જીસસ વોઝ સન ઓફ જોસફ એન્ડ મેરી. હી વોઝ અ સન ઓફ મેન, નોટ સન ઓફ ગોડ. ઇતિહાસકારને આટલી જ વાત બેસે, હી વોઝ સન ઓફ જોસફ. પરંતુ પુરાણકાર કે કદી દેહ સાથે ઐક્ય કર્યું જ નહોતું, આત્મા સાથે ઐક્ય કર્યું હતું. સો હી સન ઓફ ગોડ. જ્યારે હું MA કરી રહ્યો હતો ઇન અર્લી 90s ઓર અધર લેટ 80, ત્યારે જૈનિઝમ ઉપર મેં સ્ટડી કર્યું હતું. તો અમારી ક્લાસમાં એક છોકરાએ પૂછ્યું કે મહાવીર જ્યારે સાધના કાલમાં જંગલોમાં વિચરતા હતા ત્યારે ચંડકૌશિક નામના એક સર્પે પગમાં દંશ માર્યો અને દૂધની નદી વહેવા લાગી. આ વાત કેવી રીતે હોઈ શકે? પહેલા તો દૂધ માત્ર સ્ત્રી શરીરમાં ઉત્પન્ન થઈ શકે, પુરુષ શરીરમાં કેવી રીતે ઉત્પન્ન થઈ શકે? એક જણાએ હાથ ઊંચો કરીને પૂછ્યું પ્રોફેસર. અને માની લો કે દૂધ નીકળ્યું તો દૂધથી ભરેલું શરીર હતું ને તડકામાં ધ્યાન વગેરે કરે તો એ દૂધનું દહીં કેમ ના થઈ ગયું? કોણ સમજાવે? પુરાણકાર સમજાવશે કે આનો અર્થ એ છે કે જ્યારે સર્પદંશ થયો ત્યારે મહાવીરના ચિત્તમાં કોઈ આર્ત ધ્યાન કે રૌદ્ર ધ્યાન થયું નહોતું. હું દુઃખી છું કે આ મારો દુઃખનો કરનાર છે એવા વિકલ્પો ઉત્પન્ન થયા નહીં. ઉલટું એ જીવ માટે પરમ વાત્સલ્ય જાગ્યું. કેવું વાત્સલ્ય? તો કે માના હૃદયમાં જેવું વાત્સલ્ય હોય, જેના કારણે એના સ્તનમાં દૂધ ઉત્પન્ન થાય, એવી ઘટના બની. એટલે ઇતિહાસકાર અને પુરાણકારની વાત અલગ આવશે, કારણ કે ઇતિહાસકાર માત્ર બાહ્ય ઘટનાનું નોંધ કરશે, ત્યારે પુરાણકાર તો અંતરંગ ચિત્તની દશાની નોંધ કરશે. તકલીફ એ છે કે અનુયાયીઓ અને વિરોધીઓ
આ બંનેને બાહ્ય ઘટનામાં રસ છે. અનુયાયીને એ સિદ્ધ કરવામાં રસ છે કે મહાવીર કેવા મહાપુરુષ હશે કે એમના શરીરમાં લોહી નહીં પણ દૂધ હતું. એટલે એમને પણ આ કથા બહુ ગમશે. અને વિરોધીઓ પણ હશે કે આવી બોગસ વાહિયાત વાત કેવી રીતે બની શકે. અનુયાયીઓને અને વિરોધીઓને આ બાહ્ય ઘટના, શારીરિક ઘટનામાં રસ હશે. પરંતુ જે મુમુક્ષુ છે, જે મોક્ષનો અભિલાષી છે, તેને અંતરંગ દશામાં રસ હશે. તેનો કેમેરા જ શરીર પરથી ચિત્ત પર જતો હોય છે, આત્મા તરફ હોય છે. અને તેથી કંઈક જુદું જ જુએ છે. કોડિયું નથી જોતું, એ જ્યોતિ જુએ છે. અને એ જ્યોતિ જોઈને એ અંતરંગ દશા જ મારા મોક્ષનું કારણ છે એમ માની એમાં ચિત્તને પરોવે છે. અંતરંગ ઓળખાણ એવા કર્મોદય વખતે, એવી ઘટના વખતે આ મહાપુરુષોના અંતરમાં શું ભાવ હતો એના ઉપર મુમુક્ષુની દ્રષ્ટિ છે. કારણ કે મુમુક્ષુ એક વૈજ્ઞાનિક જેવો છે. એને પ્રયોગ કરવો છે, એને પ્રયોગ કરીને પ્રાપ્તિ કરવી છે. અને એ પ્રયોગ માટે એને જે ટિપ્સ જોઈએ છે, એને જે મેસેજ જોઈએ છે, એ જ્ઞાનીના અંતરંગ જીવનની ઓળખાણથી જ પ્રાપ્ત થઈ શકે છે. અંતરંગ જીવનથી લાભ છે. પોતાના ભાવોની સતત તપાસ જે કરતો હોય ને, તેને જ જ્ઞાનીના અંતરંગ ભાવોની ઓળખાણ કરવાનો રસ છે. એ દશાનું દર્શન કરવાનો રસ હોય છે. એક બાજુ મૂળ જીવો છે, બીજી બાજુ મુમુક્ષુ જીવો છે. મૂળ જીવોને તુલના કરવી છે એક સંતની બીજા સંત સાથે, એક ભગવાનની બીજા ભગવાન સાથે. તુલનાત્મક અભ્યાસ, કમ્પેરેટિવ સ્ટડી કરવી છે બે જ્ઞાની વચ્ચે. આટલું સરખું હતું, આટલું જુદું હતું. સફેદ કપડાં પહેરતા હતા, ભગવા કપડાં પહેરતા હતા. એમ જુદું એને તુલના કરવી છે. મુમુક્ષુને તુલના કરવી છે પોતાની ભાવદશા અને જ્ઞાનીની ભાવદશા વચ્ચે. અહો પ્રભુ, આપ તો કેવા વિરાટ છો, કેટલા મહાન છો, અને હું આવો કેમ? જરા ગરમી થાય તો હું આકુલ વ્યાકુલ કેમ થઈ જાઉં છું? હું ઘટનામાં કરતા ભોગતા કેમ થઈ જાઉં છું? આપ દિવ્ય ભાવોમાં સતત રમો છો ને હું માયિક વાસનાઓમાં કેમ છું? આપ અખંડ ભગવત સ્મરણ કરો છો અને હું ક્ષણ પણ સ્મરણ નથી કરી શકતો. આવું કેમ છે? અને આપ જેવી દશા હું કઈ રીતે પ્રાપ્ત કરું એનું સતત ચિંતન મનન કરે છે, નિધિધ્યાસન કરે છે, પ્રયોગો કરે છે ને પ્રાપ્તિ કરે છે. ભાવોની શુદ્ધતા અને બીજી બાજુ ભાવોની વિરાટતા, એની તુલના કરી અને નિરંતર એક દ્રઢ નિશ્ચય કરે છે કે આવા મહાપુરુષને મારા હૃદયમાં પધરાવું અને પ્રસારું તો અવશ્ય હું પણ ખીલી શકીશ. દુઃખી થતો નથી, ઉત્સાહી થાય છે. હું આવો કેમ છું, હું આવો અધમાધમ કેમ છું એમ કરીને બેસી નથી રહેતો, પણ હું પણ ખીલી શકું અને આપ જેવા ફૂલ જેવો બની શકું. Winners are what? Winners are losers who tried one more time. Once more he tried and he won. તો માત્ર પૂજા પાઠ, સ્તુતિ, સ્તવન, ગુણગાન, અભિષેક વગેરેમાં અટકી ન રહેતા સાધનાની પ્રેરણા અને સાધનાનું બળ મેળવવા માટે આ મહાપુરુષનું અવલંબન લેવું ઘટે. પ્રયોગ કરીએ, પ્રેરણા લઈએ, પ્રયોગ કરીએ અને અંતે એમના જેવી દશાને પ્રાપ્ત કરીએ. અનુકરણ કરવા, અનુસરણ કરવા, તેમના જેવા થવા માટે તેમનું અવલંબન જરૂરી છે. સત્પુરુષના અવલંબનનું પ્રયોજન એક જ છે, અંતરમાં ગતિ કરવી. અંતરમાં ગતિ કરવાના પ્રયોજનની સિદ્ધિ માટે આવા મહાપુરુષની નિરંતર ભક્તિ કરવાનો શાસ્ત્રનો આદેશ છે.
પ્રયોજન સિદ્ધ કરવા, આ અંતર્મુખ થવાના પ્રયોજન સિદ્ધ કરવામાં પરમ કૃપાલુદેવ શ્રીમદ રાજચંદ્રજી એક મહદ ઉપકારી નિમિત્ત છે. અંતર્મુક્તાનું જીવતું જાગતું આમંત્રણ છે. આજે મૌલિકજી બોલ્યા કે પ્રત્યક્ષ છે, એટલે મેં ઉમેર્યું જીવતું જાગતું અંતર્મુક્તાનું આમંત્રણ છે. શ્રીમદ રાજચંદ્ર કોઈ ભૂતકાળની ઘટના નથી, 150 વર્ષ પહેલાની ઘટના, એક ઐતિહાસિક ઘટના એ માનવા હું તૈયાર નથી. જ્યારે જ્યારે ભીતરમાં તેમના પ્રત્યે એવો અપરંપાર પ્રેમ જાગ્યો ને, ત્યારથી શ્રીમદ રાજચંદ્ર તમારા અંતરમાં જન્મી ચૂક્યા. કલી રૂપે તો જન્મી ચૂક્યા. હવે અંતર્મુખ થઈ આત્મસ્થિત થશે ત્યારે ફૂલ રૂપે જ્યારે તું ખીલશે ત્યારે તું ગણાશે શ્રીમદ રાજચંદ્ર. એટલે શ્રીમદ રાજચંદ્ર કોઈ વ્યક્તિ નથી, શ્રીમદ રાજચંદ્ર એક ઘટનાનું નામ છે અને એ ઘટના વારંવાર ઘટી શકે. આ મહાપુરુષનું અવલંબન લઈ અને આ ઘટના આપનામાં જ્યારે ઘટે તો શ્રીમદ રાજચંદ્ર કોઈ સંપ્રદાયના સ્થાપક નથી, વિતરાગ માર્ગે ચાલેલા એક આત્માની સિદ્ધિ છે. અથવા તો કહું તો શ્રીમદ રાજચંદ્ર એ આત્મસિદ્ધિનો માર્ગ છે. અનુયાયી તરીકેની આપણી એ ફરજ છે, આપણે જાગૃત રહેવું જોઈએ કે સાંપ્રદાયિકતામાં જો આપણે અટકી ગયા તો એ આ મહાપુરુષની મોટી આશાતના અવિનય અભક્તિ છે. આવા આત્મસ્થ પુરુષનું અવલંબન લઈ જો આપણે આત્મસ્થ થઈએ અને આત્માની સિદ્ધિ પ્રાપ્ત કરીએ, એ જ એમના પ્રત્યેની આપની સાચી ભક્તિ છે. આવા પુરુષની પ્રાપ્તિ બહુ બહુ દુર્લભ છે. આવા મહાપુરુષની પ્રાપ્તિ બહુ દુર્લભ છે. એ વ્યક્તિને મેં કીધું ઈશ્વર બહુ થાકી ગયો હતો, જગતની રચના કરીને બહુ થાકી ગયો અને થોડો રેસ્ટની જરૂર હતી, રિટ્રીટ પર જવું હતું ઈશ્વરને. પણ હવે આ બધાનું કલ્યાણનું આખો ભાર ઈશ્વર ઉપર, જગતના જીવોના કલ્યાણનો ભાર ઈશ્વર ઉપર, તો કે કઈ રીતે વેકેશન લઉં, કઈ રીતે હિમાલય જઈને રિટ્રીટ પર જવું હતું ઈશ્વરને, પણ કે કઈ રીતે કરું, આટલું બધું કામ છે. હી ક્રિએટેડ શ્રીમદ રાજચંદ્ર. પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા જ વેકેશન પર નીકળી ગયા. તે 150 વર્ષથી વેકેશન પર જ છે. હવે આ મહાપુરુષ જગતનું કલ્યાણ કરશે. કેટલા જપ કર્યા, કેટલા તપ કર્યા, કેટલી તીર્થયાત્રાઓ કરી, કેટલી બધી શુભ ક્રિયાઓ કરી, એના થકી જે પુણ્યનો થોક વધ્યો ત્યારે આવા મહાપુરુષનો સત્સમાગમ પ્રાપ્ત થયો. નેમીજીને એક વખત હું કહેતો હતો કે હું કોણ છું એની શોધ કરવાની છે. જ્યારે દીક્ષા ગ્રહણ કરી ત્યારે હું કોણ છું એ મેં કીધું એની પહેલા ખાલી આટલો ભાવ નક્કી કરજો, હું કોનો થઈ ગયો છું. આ મહાપુરુષનું શરણ મને મળ્યું, શિષ્ય તરીકે મને સ્વીકાર્યો, હું કોનો છું એટલામાં જ કામ થઈ જશે. અરે આવા મહાપુરુષ મળે ને, એમના પ્રત્યે ભક્તિ જાગે ને, એ ભક્તને પછી મુક્તિની પણ ચિંતા નથી હોતી. આજે સવારે બાપુએ પણ કીધું, અરે આવા મહાપુરુષના શરણાગત તો મોક્ષને ખિસ્સામાં લઈને ફરે છે. હું તો મારી વાત કરું, મોક્ષ તો ખિસ્સામાં છે, વટાવતો નથી, કારણ કે મારે હજી ખૂબ ભક્તિ કરવી છે. એકવાર વટાવી લઈશ ને પછી ભક્તિ કરવા નહીં મળે મને. હજારો લોકો માર્ગ દેખાડે પણ એક સદગુરુ જ આપને પહોંચાડે. આત્મ સાક્ષાત્કારનો ડ્રીમ મેં આગળ પણ કહ્યું, હી ગિવ્સ અસ ધીસ ડ્રીમ એન્ડ હી ફુલફિલ્સ ધીસ ડ્રીમ ટુ. અરે કોયલનો અવાજ સાંભળ્યા પછી બીજો અવાજ ક્યાંથી ગમે?
ને આવા મહાપુરુષની ભક્તિ જાગે પછી સંસારની માયિક વાસનાઓ કઈ રીતે નડી શકે? આવા મહાપુરુષનો સત્સમાગમ સેવી. અરે કોઈક જુગારીનો પણ, આપણે જુગારીની બાજુમાં આપણે બેઠા હોય ને તો 10-15 મિનિટ પછી આપને પણ એક દાવ લગાવવાનું મન થઈ જાય. આવા મહાપુરુષનો સત્સમાગમ સેવે પછી સંસાર વધારવાની કોઈ ચેષ્ટામાં રસ પડે નહીં. એવી બારી છે શ્રીમદ રાજચંદ્ર કે ત્યાંથી અનંત આકાશ દેખાશે તમને. પહેલા તો મંઝિલ દેખાતી જ નહોતી. આ મહાપુરુષના શરણે આવ્યા એટલે એ મંઝિલ દેખાય છે પણ બહુ દૂર. અને જ્યારે એમના પ્રત્યે શુદ્ધ ભક્તિ જાગે તો જાણે જલધાર નિકટ છે, મારી મંઝિલ બહુ નિકટ છે, સરળ છે, સુગમ છે અને એમની કૃપાથી અવશ્ય પ્રાપ્ત થશે એવો એક અહેસાસ ઉત્પન્ન થાય છે. આ અવસર છે, આ અવસર છે આપના સર્વ સ્વપ્ન સાકાર કરવાના. અને સર્વ સ્વપ્ન એટલે એક જ અપરોક્ષ અનુભૂતિ. આ સ્વપ્ન સાકાર કરવાનો આ અવસર છે. ચૂકી ન જઈએ, પુરુષાર્થમાં મંદતા ન આવે, પ્રમાદમાં જીવન વ્યતીત ન થઈ જાય, એનું આપણે ધ્યાન રાખવાનું. નહીં તો આ દુર્લભ મનુષ્ય ભવ પછી દુર્લભ નહીં ગણાય, પછી માત્ર પંચભૂતોનો સંઘાત માત્ર ગણાશે. આવા મહાપુરુષની ભક્તિ, પરમ ભક્તિ સતત અહોભાવમાં સ્થિર રહી ત્રણેય યોગ એકત્વથી આજ્ઞાધીનપણું, એ જ સાચી ભક્તિ છે. આવા મહાપુરુષનો જન્મ કર્મના કારણે નહીં એમ સવારના કહેવામાં આવ્યું, કરુણાના કારણે જન્મ ધારણ કર્યો છે. હું તો કહું છું, હી વોઝ બોર્ન ફોર મી. હી વોઝ બોર્ન ફોર મી. હી ટુક બર્થ ફોર મી, મારા કલ્યાણ માટે. એન્ડ નાવ વી ઓલ હેવ ટુ બીકમ હિઝ પોસ્ટર્સ. આપણે જોઈને કોઈ પણ શ્રીમદ રાજચંદ્રનું પુસ્તકો નહીં વાંચે, આપણે જોઈને શ્રીમદ રાજચંદ્ર કેવા હશે એવો અભિપ્રાય બાંધશે. એટલે ભજનો કરવા તો બહુ સહેલું છે, પણ આખું જીવન તમારું ભજન બનવું જોઈએ. આખું જીવન ગુણગાન કરતું હોય એવું બનવું જોઈએ. એક જગ્યાએ અમે અમેરિકામાં હતા તો કે રાકેશભાઈ તમે તો અજોડ છો, અજોડ છો. અને મારું મોઢું પડી ગયું. બાજુમાં એક ભાઈ હતા, મેં કીધું આવું આ ભાઈ કેમ બોલે છે? હું તો પ્રભુ સાથે જોડાયેલો છું, જોડ બોલવું જોઈએ, અજોડ કેમ બોલે છે? બસ આ મહાપુરુષની પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મનું સેવન આ જ આપણા જીવનનો લક્ષ્ય હોવો જોઈએ. અંતે એટલું જ, બ્લેસિંગ કહો તો બ્લેસિંગ. પ્રભુને પ્રાર્થના કરું છું, એમ માનો તો એમ, કે સૌને પરમ કૃપાલુ દેવનું શરણ ફલીભૂત થાવ, ફલીભૂત થાવ, ફલીભૂત થાવ. ઓમ.